हेलो स्टूडेंट्स, केम छो? मजा में? चैप्टर 7 आज आप जोईशुं केटलाक प्राचलो, कोणीय स्थानांतर, कोणीय वेग, कोणीय प्रवेग। पेला जे जूना हता स्थानांतर वेग ने प्रवेग करता थोड़ाक अलग हशे, आज हशे ए थोड़ाक एना करता अलग हशे, पण आपणे एमनी साथेनो पण संबंध तारवीशुं के रेखीय अने कोणीय वच्चे केवो संबंध छे, ए बधामां कॉमन फेक्टर कोण छे, ए बधुं आपणे जोईशुं। कोणीय स्थानांतर सौथी पहेलो आपणे पकड़ीए, फर्स्ट कोणीय स्थानांतर एटले शुं? सामान्य रीते आपणे स्थानांतर मीटरमां लईए छीए, बहु ज कॉमनली सीधी रेखा में लईए छीए। पण धारो के जो आपने एवं कहेवामां आवे छे कि कोई व्यक्ति ए पूर्व में चाले छे अने त्यांथी ते पश्चिम में जाए छे, उत्तर में जाए छे, ओके, तो तेनु स्थानांतर शोधो। तो आपणे शुं करीए छीए के आ बे बिंदुने जोड़िए एटले आपणने शुं मळे? स्थानांतर, ओके। पथ लंबाई शोधो तो आपणे आ बन्नेने भेगा करी दईए एटले आपणने मळी जाय छे पथ लंबाई। शुं मळे छे? पथ लंबाई। पण ज्यारे आपणने कोणीय स्थानांतर पूछे त्यारे आपणे तेमां केटलो कोणीय, कोणीय मतलब के खूणामां फेरफार थयो, तो तेनो खूणामां थतो फेरफार आ दर्शावे छे 90 डिग्री। आने कहेवाय छे कोणीय स्थानांतर। जेम के कोई सर्कल होय, घड़ियाळ लई लईए आपणे, 12 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 ઘડિયાળ લઈ લઈએ। तो आ घड़ियाळनी अंदर धारो के 12 वाग्या छे, त्यांथी कांटो फरतो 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 3 पर आवे, तो आ थयुं तेनुं कोणीय स्थानांतर। पण धारो के कांटो 3 ની જગ્યાએ 2 पर आवे छे, तो आ थाय तेनुं कोणीय स्थानांतर। कांटो धारो के फरतो फरतो 4 पर आवे छे, तो आ थाय कोणीय स्थानांतर। धारो के फरतो फरतो 8 ઉપર આવે છે, તો આ થશે તેનું કોણીય સ્થાનાંતર। કોણીય સ્થાનાંતર એ ખૂણાના સંદર્ભમાં લેવામાં આવે છે। કોણીય સ્થાનાંતર એટલે કે કેટલો ખૂણો બદલાય છે તે, કોણીય સ્થાનાંતરનો મતલબ થાય છે કે કેટલો ખૂણો બદલાય છે તે ખૂણાના संदर्भ में लेवामां आवे छे। कोणीय स्थानांतर नो मतलब थाय कोणीय स्थानांतर एटले खूणामां थतो फेरफार। कोणीय स्थानांतर एटले खूणामां थतो फेरफार। कोणीय स्थानांतरनो एकम रेडियन छे। कोणीय स्थानांतरनो एकम रेडियन छे। धारो के आपणे कोई बिंदु ए थी कण कोई बिंदु बी पर पहोंचे छे, तो आ थाय छे तेनु कोणीय स्थानांतर। त्रिज्या अने आ थाय छे तेनु रेखीय स्थानांतर। तो तेनु रेखीय स्थानांतर एटले के चाप बराबर त्रिज्या गुण्या खूणो। रेखीय स्थानांतर ने आपणे डी कहीए।
डी इज इक्वल टू त्रिज्या एटले आपणे आर लईए इंटू थीटा, डी इज इक्वल टू आर इंटू थीटा थाय छे। ओके, हवे आपणे कोणीय वेग समझवा माटे आपणे एक शब्द समझवो पड़शे अने ते छे भ्रमणाक्ष। कोने कहेवाय भ्रमणाक्ष? આપણે એક ભમરડો જોઈએ તો એ ભમરડો જ્યારે ફરતો હોય છે ગોળ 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 ગોળ, ત્યારે એ કોઈ ખીલીના આધારે ફરતો હોય છે। કોઈ સ્ક્રૂ જોઈએ તો એ પણ કોઈ ધારીના આધારે ફરતો હોય છે। તો ધારો કે કોઈ પદાર્થ કોઈ અક્ષના આસપાસ ફરતો હોય કે અક્ષને આધીન ફરતો હોય, વાસ્તવિકમાં આવી અક્ષ ના હોય, કાલ્પનિક રેખા હોય, તો कोई पदार्थ जे काल्पनिक अक्षनी आसपास भ्रमण करे छे તેને ભ્રમણાક્ષ કહે છે। ભ્રમણ કરતી અક્ષ એટલે કે ભ્રમણાક્ષ તરીકે ઓળખવામાં આવે છે। ઓકે, યાદ રાખજો, આ ખાસ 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 શબ્દ છે કે ભ્રમણાક્ષ પરના દરેક બિંદુ ભ્રમણાક્ષ પરના દરેક બિંદુ સ્થાયી અવસ્થામાં હોય છે। ઓકે, હવે એના પરથી આપણે જઈએ છીએ કોણીય વેગ પર। કોણીય વેગ તો કોણીય વેગ એટલે શું? તો કે કોણીય સ્થાનાંતર અને તેને અનુરૂપ સમયગાળાને ગુણોત્તરને કોણીય વેગ કહે છે। શું કહે છે? કોણીય વેગ કહે છે, અથવા એકમ સમયમાં થતા કોણીય સ્થાનાંતરને કોણીય વેગ કહે છે। એકમ સમયમાં થતા કોણીય સ્થાનાંતરને તેનો કોણીય વેગ કહે છે। એક એક્ઝામ્પલ જોઈએ। ધારો કે પદાર્થ આ દિશામાં ભ્રમણ કરે છે, આ રીતે આ આર છે। હવે ત્રિપરિમાણીય રચના છે એટલે જે આપણી ફિગર, જે તમને બીજો આ ભાગ જે નાનો દેખાય છે, વાસ્તવમાં તે નાનો નથી, યાદ રાખજો, એ પાછળના ભાગે છે એટલે સરખો જ આવે। પીપી ડેશ એક્સ અક્ષ, વાય અક્ષ, ઝેડ અક્ષ। ઓકે, જેના કારણે પદાર્થ જ્યારે પી થી પી ડેશ તરફ જાય છે ત્યારે તે ડેલ્ટા
थीटा जेटलू स्थानांतर अनुभवे छे। केटलू? डेल्टा थीटा जेटलू कोणीय स्थानांतर अनुभवे छे के पदार्थ डेल्टा टी समय में पी थी पी डेश जता डेल्टा थीटा जेटलू कोणीय स्थानांतर अनुभवे छे। कोणीय स्थानांतर अनुभवे छे माटे कोणीय वेग बराबर कोणीय स्थानांतर भाग्या समयगाळो। कोणीय वेग ने आपणे वी कहीए, सॉरी कोणीय वेग ने आपणे ओमेगा कहीए, जे सरेराश कोणीय वेग मळे छे। डेल्टा थीटा भाग्या डेल्टा डी सरेराश कोणीय वेग जेने आपणे ओमेगानो संकेत आपीए छीए इज इक्वल्स टू डेल्टा थीटा बाय डेल्टा टी मळे छे। હવે જો ડેલ્ટા ટી સૂક્ષ્મ હોય, ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ ઝીરો લેવામાં આવે, તો ઓમેગા ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ ઝીરો ડેલ્ટા થીટા બાય ડેલ્ટા ટી માટે ઓમેગા ઇઝ ઇક્વલ્સ ટુ ડી થીટા બાય ડી ટી, ઓકે। કોણીય વેગ જે છે તેનો એકમ જોવા જઈએ તો સ્થાનાંતરનો એકમ રેડિયન અને સમયનો એકમ સેકન્ડ, રેડિયન પ્રતિ સેકન્ડ એ તેનો એકમ થાય છે, ઓકે। હવે આપણે જોઈએ કે વી અને આર વચ્ચે શું સંબંધ છે, તેમની વચ્ચેનો સંબંધ આપણે જોઈએ કે કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેનો સંબંધ। તો આપણે રેખીય વેગનું સમીકરણ લઈએ કે રેખીય વેગ એટલે શું, તો કે રેખીય વેગ બરાબર ચાપ પી પી ડેશ ભાગ્યા સમયગાળો। रेखीय वेग चाप एटले त्रिज्या गुण्या खूणो, समयगाळो डेल्टा टी। चाप एटले त्रिज्या गुण्या खूणो, अहींया थीटा हतो तो थीटा लख्यो, अहींया डेल्टा थीटा छे तो डेल्टा थीटा। माटे वी इज इक्वल्स टू आर ओमेगा, ओके। वी इज इक्वल्स टू आर ओमेगा थाय छे। હવે આપણે જોઈએ કે જો લિમિટ હોત, હા, તો લિમિટ અહીંયા લખીએ, ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો આર ડેલ્ટા થીટા બાય ડેલ્ટા ટી હોય તો આ વી થઈ જાય, વી ઇઝ ઇક્વલ્સ ટુ આર ડી થીટા બાય ડી ટી, વી ઇઝ ઇક્વલ્સ ટુ આર ઓમેગા। કોણીયની સાથે આર ગુણાય તો રેખીય બને, કોણીયની સાથે આર ગુણાય તો રેખીય બને છે, ઓકે। તો ફટાફટ આટલું લખી લો, પછી આપણે એનો સદિશ સંબંધ જોઈએ। ચલો હવે આપણે જોઈએ, સૌથી પહેલા આપણે એ જોઈએ કે કોણીય વેગની દિશા કેવી રીતે મળે, કોણીય વેગની દિશા કેવી રીતે મળે, તો તે મળે છે જમણા હાથના સ્ક્રૂના નિયમથી, જમણા હાથનો સ્ક્રૂનો નિયમ। હવે જમણા હાથના સ્ક્રૂના નિયમમાં એવું તો શું છે, તો જુઓ સૌથી પહેલાં આપણે જોઈએ કે આપણો જમણો હાથ છે, ઓકે। હવે આ જમણો હાથ
આ આંગળીઓ છે એ આમ ભ્રમણ કરે, આમ અંદર તરફ, અંદર તરફ. તો અંગૂઠાની જે દિશા છે તમારે શું કરવાનું, આંગળીઓને હથેળી તરફ વાળવાની, આંગળીઓને હથેળી તરફ વાળવાની. તો અંગૂઠાની જે દિશા બને છે તે તેના કોણીય વેગની દિશા હોય છે. આંગળીઓને અંગૂઠા તરફ વાળવાની, એવી રીતે ઊંધું આવે, આંગળીઓને અંગૂઠા તરફ વાળો તો કોણીય વેગની દિશા, આંગળીઓને અંગૂઠા તરફ વાળો તો કોણીય વેગની દિશા. શું કરવાનું, આંગળીઓને અંગૂઠા તરફ વાળો તો કોણીય વેગની દિશા મળે છે. એટલે કે આંગળીઓને અંગૂઠા તરફ વાળતા એટલે કે હથેળી બંધ કરતા, બંધ કરતા અંગૂઠાની દિશા કોણીય વેગની દિશા દર્શાવે છે. ઓકે, જેમ કે ગતિ આ દિશામાં થાય છે, આ દિશામાં અંદર તરફ, તો અંગૂઠો ઉપર, તો આ થાય કોણીય વેગની દિશા. ઓમેગા, અથવા તો એનાથી ઊંધું થતું હોય, તો નીચે તરફ આવે, ઓમેગાની દિશા એના કરતા ઊંધી. તો તમારે શું કરવાનું, આંગળીઓને અંગૂઠા તરફ વાળવાની, આંગળીઓને અંગૂઠા તરફ વાળવાની. તો અંગૂઠો જે દિશામાં હોય એ દિશા આપણી કોણીય વેગની દિશા થાય. દોઢાથી ને અંગૂઠો દોઢો નહીં કરવાનો, નહીં તો દિશા બદલાઈ જશે. હા, એ ધ્યાન રાખજો. તો અંગૂઠો ખાસ ધ્યાનથી સેટ કરવાનો, હા, ગમે તેમ અંગૂઠો સેટ કરવાની જરૂર છે નહીં. હવે આપણે જોઈએ, આ સી, આ કોઈ ઉગમ બિંદુ ઓ થી આ બિંદુ હોય છે પી. ઓકે, હવે આ ગતિ આ દિશામાં થાય છે એટલે આપણો ઓમેગા તો આ રહેશે. ઓમેગા આ આર. ઓકે, હવે જ્યારે ગતિ આમ થતી હોય, આમ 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 આ રીતે અંદર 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 આમ કરીને આમ ફરે છે. કેવી ફરે છે ગતિ? આમ કરીને આમ જાય છે, આમ. ઓકે, હવે જ્યારે ગતિ અંદર તરફ થતી હોય છે ત્યારે આપણે આ બિંદુએ સ્પર્શક દોરીએ તો એ ક્યાં મળે? અંદર મળે. ક્યાં મળે? અંદર મળે, અંદર મળે. એટલે આપણે અંદર તો નહીં બતાવી શકતા પણ થોડો ત્રાસો લઈશું જેને આપણે વી કહીશું. ગતિપથને દોરેલો સ્પર્શક એ વેગ દર્શાવે છે. શું દર્શાવે છે? વેગ દર્શાવે છે. તો આપણા મતે V ઇઝ ઇક્વલ્સ ટુ, હવે આપણે શું કરવાનું છે કે ભાઈ ઓમેગા આર ને આર ની દિશા એવી સેટ કરવાની છે કે જેથી આપણને V મળે છે. ઓકે, આ રીતે. તો આપણું સમીકરણ જે સદી સંબંધ બને છે તે બને છે ઓમેગા ક્રોસ આર. શું બને છે? ઓમેગા ક્રોસ આર. સમજાવું કેવી રીતે? એક્ઝેક્ટલી, ધારો કે આ દિશા ઓમેગાની છે. ઓકે, ઉપર ઊભી આ દિશા આરની છે. તો ઓમેગાથી આર તરફ આવો, ઓમેગાથી આપણે આર તરફ આવીએ. તો ઓમેગાથી જ્યારે તમે આર ઉપર આવો છો આ રીતે, આમ ઓમેગાથી આપણે આર ઉપર આવીએ છીએ. તો ઓમેગાથી જ્યારે આર ઉપર આવો તો જે દિશા અંગૂઠો દર્શાવે છે તે વેગ થાય છે. જેમ કે આ શું છે? ઓકે, ઓકે, તમને એક્ઝેક્ટલી બતાવું તો આ રીતે. ઓકે, આ રીતે, આ રીતે. ઓકે, આ રીતે આ આર છે, આ ઓમેગા છે. તો ઓમેગાથી આર તરફ આવો તો અંગૂઠો કઈ દિશામાં જાય છે? અંદર તરફ. તો વેગ ક્યાં જાય છે? અંદર તરફ. હવે આપણે ધારો કે ઊંધું વિચારીએ કે ભાઈ આરથી આપણે ઓમેગા તરફ આવીએ, આમ આમ, તો વેગ તો આમ પાછળ જાય છે.
આ તો ઊંધી દિશા દર્શાવે છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે કે આર ક્રોસ ઓમેગા લખી નાખે છે, કારણ કે એ આ સંબંધને વિચારે છે. આર ઓમેગા ક્રોસ ગુણાકાર આપી દો. અરે એમ ના લાય, આ તો કે ઘરની ખેતી થોડી છે, ગમે તે નાખી દઈએ. ઓમેગા ક્રોસ આર, ઓમેગા આ દિશામાં છે, આર આ દિશામાં છે. ઓમેગાથી આર તરફ આવો, અંગૂઠો જે દિશા દર્શાવે છે તે વેગ છે, અને તે ક્લિયરલી અંદર તરફ જાય જ છે. જુઓ, આમ જુઓ, આ અંગૂઠો છે, આમ કરતાં કરતાં અંદર તરફ જાય છે, જાય છે. હા, હવે આપણે ધારો કે આરથી ઓમેગા ઊંધું વિચારીએ તો અંગૂઠો બહાર તરફ આવે છે, ગતિ તો આમ થાય છે. તો બહાર ઊંધો આવ્યો, ઊંધો આવવો જોઈએ નહીં. એટલે આપણે ઓમેગાથી આર તરફ આપણા આંગળીઓ ફેરવવાની. ફરીથી સાંભળો, હાથ છે, આ આર છે, ઓમેગા તમારો આ છે. ઓમેગાથી આર તરફ આંગળી ફરે તો અંગૂઠો જે દિશામાં હોય તે દિશામાં આપણને વેગ મળે છે. તો આને કહેવાય છે જમણા હાથના ઇસ્ક્રુનો નિયમ કહેવાય છે. હા, જમણા હાથના ઇસ્ક્રુનો નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને આનો સદી સંબંધ છે. હવે આપણે જોઈએ કોણીય પ્રવેગ. કોણીય વેગ પછી જોવામાં આવે છે મૂળ કોણીય પ્રવેગ. આ સૂત્રો તમારે ખાસ યાદ રાખવાના છે, હો, એ ધ્યાનથી સમજજો કે કોણીય પ્રવેગ એટલે શું. કોણીય પ્રવેગ એટલે એકમ સમયમાં કોણીય વેગમાં થતો ફેરફાર. એકમ સમયમાં કોણીય વેગમાં થતો ફેરફાર. કોણીય વેગમાં થતા ફેરફારને કોણીય પ્રવેગ કહે છે. અથવા તો હા, એક વાત યાદ રાખજો કે ઓમેગા એક સદિશ રાશિ છે. કોણીય વેગ એક સદિશ રાશિ છે. તો કોણીય પ્રવેગ કહે છે, તો કોણીય પ્રવેગ ઇઝ ઇક્વલ્સ ટુ કોણીય વેગનો ફેરફાર ભાગ્યા સમયગાળો. કોણીય પ્રવેગ એટલે આલ્ફા, કોણીય વેગ એટલે ઓમેગા, સમયગાળો ડેલ્ટા ટી. હવે જો ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો લેવામાં આવે, ઝીરો લેવામાં આવે, તો આલ્ફા બરાબર ડી ઓમેગા બાય ડીટી થાય છે. સદિશ સ્વરૂપે લખી શકો છો, સદિશ આલ્ફા બરાબર ડી સદિશ ઓમેગા બાય ડીટી. ઓકે, કોણીય પ્રવેગ એક સદિશ રાશિ છે જેનો એકમ પેલામાં એક ઉમેરી જાય, રેડિયન પર સેકન્ડ સ્ક્વેર. રેડિયન પર સેકન્ડ સ્ક્વેર થાય છે. હવે આપણે જોઈએ કે રેખીય પ્રવેગ અને કોણીય પ્રવેગ વચ્ચે શું સંબંધ છે. તો આપણે જે સૂત્ર આપણી પાસે છે, વી ઇઝ ઇક્વલ્સ ટુ ઓમેગા ક્રોસ આર, આના પરથી આપણે આગળ જઈએ. ઓકે, સમયની સાપેક્ષે વિકલન કરતા ડીવી બાય ડીટી, પણ આ બંને સમય સાથે બદલાય છે તો એમનું વારાફરથી વિકલન થાય, ડી ઓમેગા બાય ડીટી ક્રોસ સદિશ આર પ્લસ ઓમેગા ક્રોસ ડી આર બાય ડીટી. ડીવી બાય ડીટી એટલે પ્રવેગ, એ ડી ઓમેગા બાય ડીટી એટલે આલ્ફા ક્રોસ આર પ્લસ ઓમેગા ક્રોસ વી. તો આમ સદિશ એના બે ઘટકો એ લંબ અને એ ત્રિજ્યાવર્તી, એ ટી એટલે કે આલ્ફા આર, જેને ટેન્જન્ટિયલ એટલે કે સ્પર્શીય ઘટક કહે છે, સ્પર્શીય ઘટક કહે છે, એ આર એટલે કે ઓમેગા ઇન્ટુ વી, જેને ત્રિજ્યાવર્તી ઘટક કહે છે. કયો ઘટક કહે છે? ત્રિજ્યાવર્તી ઘટક કહે છે. ઓકે, તો આમ
રેખીય પ્રવેગમાં પણ એ જ છે, કોણીય રાશિ ગુણ્યા આર, કોણીય રાશિ ગુણ્યા આર એ પણ એક ઘટક જ છે, એટલે એને પણ રેખીય પ્રવેગ તરીકે જ આપણે ઓળખીએ છીએ. તો અહીંયા આ જે ટોપિક છે તે બુકમાં નથી બરાબર, પણ ઘણી વખતે એમસીક્યુમાં પૂછાય છે, તો એ ટાઈમિંગે તમને એ યાદ હોવું જોઈએ કે આ આવે છે ક્યાંથી. ઓકે, તો આ છે તમારો સ્પર્શીય ઘટક, ત્રિજ્યાવર્તી ઘટક અને બંનેનો સરવાળો એ ઉપર આપેલો જ છે. તો આ છે આપણો પ્રાચલોનો વિડીયો કે જેમાં આપણે કોણીય સ્થાનાંતર, વેગ અને પ્રવેગ બધું જ જોયું, જમણા હાથનો સ્ક્રૂનો નિયમ પણ જોયો, કેવી રીતે એનો ઉપયોગ થાય છે તે પણ સમજ્યા. ઓકે, તો આઈ હોપ કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો કમેન્ટ કરો, લાઈક કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.